फर्स्ट लाइट मून, सेकंड लोकल मून। नमस्कार, वंदे मातरम। श्री वशिष्ठ विद्यालय उभाव गुजराती माध्यम। हूँ गांधी राहुल भाई। हूँ धोरण 1-5 ની અંદર ડ્રોઈંગ સબ્જેક્ટ ભણાવું છું, તો આજે હું ચોથા ધોરણમાં તમને કુદરતી દ્રશ્ય ચિત્ર કરાવીશ, બરાબર? તો આપણે કેના ચિત્ર કલાની અંદર કુદરતી દ્રશ્ય જે ચિત્ર છે એ જો તમને હું બોર્ડ ઉપર એ રીતના કામ કરો મેં તમને સમજાવીશ। ચાલો તો સૌથી પહેલા આપણે શું કરવાનું છે, તો જમીન, પાણી અને આકાશ, બરાબર? આપણે આ ભાગ આકાશનો છે, આ જમીન છે અને આ પાણી છે, આપણા ત્રણ ભાગની અંદર આપણે કામ કરવાનું છે। તો સૌથી પહેલા આપણે ઘર, તો જમીનમાંથી આકાશ સુધી આપણે ઘર જાય એ રીતે ઘર બનાવવાનું છે। પછી વચ્ચેની લાઈન જે છે એ તમારે સાફ કરી નાખવાની, બરાબર? તો આપણને ખ્યાલ આવશે કે કેટલો ભાગ જમીનમાં લઈ જવાનો, કેટલો ભાગ આકાશ માં લઈ જવાનો, એ રીતે તૈયાર થશે ઘર। જો એક લંબચોરસ તમે દોરવો હોય તો લંબચોરસ દોરી શકો, ચોરસ દોરવો હોય તો ચોરસ દોરી શકો। ત્યાર બાદ અહીંથી એક ત્રિકોણ, આ રીતે એક ત્રિકોણ દોરવાનો, બરાબર? ત્રિકોણ દોરાઈ ગયા પછી એક ભાગ અહીંથી થોડા લાઈન અહીંથી સીધો આ જે ખૂણાનો ભાગ છે ત્યાં તમારે જોઈન્ટ કરી દેવાનો છે। ત્યારબાદ આ જે ત્રિકોણ વાળો ભાગ છે ત્યાંથી સીધી લીટી આમ તમારે દોરી દેવાની, બરાબર? હવે આપણે આની અંદર ઘરની અંદર દરવાજો હોય એટલે દરવાજો બતાવવાનો છે, પછી બારી બતાવવાની છે, બરાબર? પછી આ રીતે એના નળિયા હોય તો આપણે સીધા નળિયા આ રીતે લાઈન આપણે કરી દેવાની છે। ત્યારબાદ ઉપર આપણે સૂરજ દાદા બતાવવાના છે। તમારે આશરે જ આ બધું કેટલું ઘર લેવાનું, કેટલા સૂરજ દાદા મોટા લેવાનું એ તમારે નક્કી કરવાનું। ત્યારબાદ આપણે ઘર, ઘર દોરાઈ ગયા સુરત દાદા, સુરત દાદા પછી ઝાડ આ રીતે દોરી દો, બરાબર? હવે આપણે અહીંયા ઝાડના તો ઘણા બધા આકાર હોય પણ આપણે એકદમ સિમ્પલ આપણે આકાર દોરવાનો છે આ રીતે, ઓકે? હવે આની અંદર આપણે રંગ કાર્ય કરવાનું છે, બરાબર? રંગ કાર્ય આપણે એવી રીતના કરવાનું છે, તમને હું માપ કલર તમને ફિક્સ આપી દો કે એક રંગ તમારે કરવાના છે। તો સૌથી પહેલા અહીંયા આકાશની અંદર આપણે પીળો, જો કેતન ચિત્ર કલાની અંદર તમને દેખાતો છે પીળો રંગ, પછી પાણીની અંદર આ જે ભાગ છે ત્યાં તમને વાદળી રંગ, બરાબર? પછી અહીંયા છે કથ્થલ, બરાબર? આટલા રંગો છે। હવે આની અંદર આપણે ટેક્સચર ટેકનિક કરવાની છે, તો ટેક્સચર ટેકનિક કેવી રીતે કરવાનું છે, આખો આપણે પીળો રંગ કરી દેવાનો છે, બરાબર? ત્યારબાદ આ જે પાણીનો ભાગ બતાવ્યો છે એ પાણી આખો જ વાદળી કલરથી પાણી કરી નાખવાનું છે અહીંયા સુધી, આ ભાગ, આ ભાગ, આ જે પાણીનો ભાગ છે, બરાબર? આ જ છે જમીનનો ભાગ, તો જમીનમાં પથ્થર કલર કરવાનો છે, અહીંયા પાણી કરવાનું છે, અહીંયા ગ્રીન એટલે કે લીલો, લીલો, બરાબર? ને અહીંયા કેસરી, બરાબર? હવે ઘરની અંદર તમને એક ઓપ્શન આપો, મનપસંદ રંગો કરવાનો, તમારે તમારું ઘર કેવું બનાવવું છે એ તમારે નક્કી કરવાનું છે, બરાબર? આટલું થઈ ગયા પછી આપણે શું કરવાનું છે હવે જોઈએ, તો આપણે પાણી અને જમીન અંદર ટેક્સચર ટેકનિક કરવું છે। જમીન છે આપણે કથ્થઈ રંગની, કઈ રીતે આપણી પાસે કથ્થઈ રંગમાં બે ત્રણ કલર હોય છે, એક તો લાઈટ કથ્થઈ હોય એટલે કે બ્રાઉન અને ડાર્ક હોય, તો આપણે અહીંયા લાઈટ કથ્થઈ રંગ કર્યો હોય તો એને ઉપરથી આપણે આ રીતે, આ રીતે ડાર્ક કથ્થઈ કલરથી જમીન અંદર આ રીતે ટેક્સચર તમે કરી શકો, બરાબર? એ રીતે વાદળી રંગ લીધો તો ડાર્ક બ્લુ કલરથી તમે આ રીતે પાણી બતાવી શકો, બરાબર? આ રીતે તમે ડાર્ક કલરથી તમારા આમ કરો, આપણે આકાશની અંદર કઈ નથી કરવાનું, બરાબર? ઘર તો તમારા મનપસંદ આવ્યું છે, હવે ગ્રીન કલર, તો અહીંયા તમે લીલો રંગ કરી નાખ્યો, આખા ની અંદર તમે લીલો રંગ કરી શકો અથવા તમે આ રીતે
ઉતડા કરીને આપણે મેગી ટાઈપ આ રીતે ઓપ્શન પણ તમે લઈ શકો છો અલગથી કંઈ કરવું હોય તો બરાબર તો આ રીતે આખું ચિત્ર તમારે કમ્પ્લીટ કરવાનું છે બોર્ડર તમારે કાળા કલરની સ્કેચપેનથી તમારે આખું છે કાળા કલરની સ્કેચપેનથી પણ તમે બોર્ડર આપી શકો છો ઓકે તો આ ચિત્રની અંદર તમને સમજ પડી ગઈ છે કે કેવી રીતે શું કરવાનું છે બરાબર તો દોરાવ્યા પછી રંગકામ તમારે આ રીતે કરવાનું છે થેન્ક યુ